મોવા તાલુકાના મોરબર સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં વિશ્વસ્તરીય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને વિદ્યાર્થીઓ દ્વારા સી બચાવવા માટે સીના માસ્ક પહેરીને રેલી સહિતના જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં એશિયાનું ગૌરવ અને સુરતની શાન એઝરિકલાની આગવી પ્રતિભા અંકિત કરવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. મોરપરના આલીદરામાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાઈ હતી. મોરપર જ્ઞાનદીપ વિદ્યાલયમાં સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ ગામમાં સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે લોકોને સિંહ પ્રત્યે જાગૃત કરવા પ્રયત્ન કરાયો હતો. મહુવા તાલુકાના મોરપર સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા સિંહ બચાવવા માટે સિંહના માસ્ક પહેરીને રેલી સહિતના જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉમટી પડ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના મોરપર ગામે વિશ્વભરમાં જોવા મળતા એશિયેટિક અને આફ્રિકન સિંહોની અગત્યતા દર્શાવતા વર્લ્ડ લાયન ડેની ઉજવણી કરવામાં આવી છે. તો સિંહ એ જૈવિક સાંસ્કૃતિક અને પ્રતીક સ્વરૂપે ધાર્મિક તેમજ આર્થિક રીતે અલગ અલગ આગવું મહત્વ ધરાવતું પ્રાણી છે. સમગ્ર વિશ્વમાં પ્રજાતિના સંરક્ષણ અને સંવર્ધન માટે લોકોમાં જાગૃતિ આવે, જેથી સિંહના સંરક્ષણ અને સંવર્ધનમાં લોકોની ભાગીદારી વધે તે હેતુથી વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એશિયાઈ સિંહ માત્ર ભારત દેશના ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશ વિહરતા જોવા મળે છે. એશિયાઈ સિંહોના સંરક્ષણ અને સંવર્ધનમાં સ્થાનિક લોકોનું ખૂબ જ મોટું યોગદાન સમાયેલું છે. સ્થાનિક લોકોના સહકાર, ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ અને ગુજરાત વન વિભાગની અથાગ મહેનતના કારણે એશિયાઈ સિંહોની વસ્તીમાં વધારો થયો છે, જેના પરિણામ સ્વરૂપે એશિયાઈ સિંહો ગીર સોમનાથને રાષ્ટ્રીય ઉદ્યાનની બહાર સૌરાષ્ટ્રના 22,000 ચોરસ કિલોમીટરમાં વિહરતા થયા છે. સિંહ સંવર્ધન અંગે ડોક્યુમેન્ટરી અને તજજ્ઞોના વક્તવ્યો સાથે વિદ્યાર્થીઓ ચહેરા પર સિંહનું મહોરું લગાવી સિંહ સાથેની આત્મીયતાના દર્શન કરાવશે, તેમ ECA ઝાલાની યાદીમાં જણાવાયું હતું. ભૂપત દોડિયા સાથે NS ગુજરાત ન્યૂઝ, બગદાણા.